નમસ્કાર મિત્રો, ઈલા જયસ્વાલ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાના વેજ મંચુરિયન ટોસ્ટ બનાવવાની રેસીપી। આ રેસીપી એકદમ ટેસ્ટી છે અને ફટાફટ બની જાય છે। તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 1 કપ છીણેલી કોબીજ લઈશું। તેમાં એક છીણેલું ગાજર નાખીશું, અડધી ઝીણી ચોપ કરેલી ડુંગળી નાખીશું, થોડીક લીલી ડુંગળી નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું। હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું, 1 ટીસ્પૂન મરિયાનો ભૂકો નાખીશું, 3 ટેબલસ્પૂન રેડ ચીલી સોસ નાખીશું, 2 ટેબલસ્પૂન સોયા સોસ નાખીશું, બે ટેબલસ્પૂન ટામેટા સોસ નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું। આપણે તેને સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે તેમાં બાઇન્ડિંગ માટે 4 ટેબલસ્પૂન કોર્નફ્લોર નાખીશું અને 4 ટેબલસ્પૂન મેદો નાખીશું। થોડુંક પાણી નાખીશું અને આ બધી વસ્તુઓને ફરીથી બરાબર મિક્સ કરી લઈશું। તો આપણું મિશ્રણ એકદમ તૈયાર થઈ ગયું છે। હવે આપણે બ્રેડ લઈશું। મિશ્રણને આપણે બ્રેડ ઉપર લગાવવાનું છે। આ રીતે તેની એક લેયર તૈયાર કરીશું। તો આપણે તેના ઉપર લેયર તૈયાર કરી લીધી છે। એ જ રીતે આપણે બધી જ બ્રેડમાં લેયર બનાવીશું। તો આપણી બ્રેડ ફ્રાય કરવા માટે તૈયાર છે। તો તેના માટે આપણે ગેસ ઉપર પેન મૂકીશું, તેમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીશું, તેલને ગરમ થવા દઈશું। તેલ ગરમ થાય એટલે બ્રેડની લેયરવાળી સાઈડ તેના ઉપર મૂકીશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। તેને 1 મિનિટ સુધી ફ્રાય થવા દઈશું। 1 મિનિટ પછી તેને પલટી નાખીશું। તેના ઉપર થોડા સફેદ તલ નાખીશું અને ફરીથી તેને પલટી નાખીશું અને 1 મિનિટ માટે ફરીથી શેકાવા દઈશું। એક મિનિટ પછી બ્રેડની બીજી સાઈડ પણ થોડીવાર માટે શેકીશું। આપણું મંચુરિયન ટોસ્ટ તૈયાર થઈ ગયું છે। તેને બહાર કાઢી લઈએ। તમે જોઈ શકો છો કેવું સરસ દેખાય છે। ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે। એ જ રીતે આપણે બધા જ મંચુરિયન ટોસ્ટ ફ્રાય કરી લઈશું। તો આપણા મંચુરિયન ટોસ્ટ ફ્રાય થઈ ગયા છે। હવે તેના આપણે નાના ટુકડા કરીશું। તેના ઉપર થોડીક લીલી ડુંગળી નાખીશું અને તેમાંથી 4 ત્રિકોણ બનાવીશું।
તમે જોઈ શકો છો આપણા ટુકડા તૈયાર છે। તો આપણા સરસ મજાના વેજ મંચુરિયન ટોસ્ટ સર્વ કરવા માટે તૈયાર છે। આ રેસીપીને ઘરે બનાવીને ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।